નસવાડી ખાતે આજે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુજરાત સરકાર દ્વારા નસવાડી માર્ગ અને મકાન વિભાગ પંચાયતના 4,664.21 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નસવાડી ખાતે ગુજરાતના DCM આવનારા હતા, પરંતુ મુશળધાર વરસાદને લઈને તેઓ આવી શક્યા નહોતા. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડીને હર્ષોલ્લાસ સાથે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો કોંગ્રેસના બંને ધારાસભ્ય આ કાર્યક્રમમાં ન આવતા અનેક તર્કવિતર્કો સર્જાયા હતા. નસવાડી ખાતે આદિજાતિ વિકાસ વિભાગ તેમજ છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્રની નિગરાની આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નસવાડી તાલુકાના તેમજ જિલ્લાના અનેક ગામોના આદિવાસી લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં 21 લોકસભા સાંસદ, માજી સાંસદ, 139 મતવિસ્તારમાંના ધારાસભ્યો, છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, નસવાડી મામલતદાર, TDO તેમજ અનેક જિલ્લાના અનેક રાજકીય હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આદિવાસી લોકનૃત્યએ ઉપસ્થિત મહેમાનોને ખુશખુશાલ કરી દીધા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા નસવાડી PSI, નસવાડી મામલતદાર તેમજ નસવાડી TDO તેમજ તેઓના સ્ટાફ દ્વારા ખડેપગે રહીને આ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસને સફળ બનાવવા મુખ્ય યોગદાન આપવામાં આવ્યું હતું. નસવાડી ખાતે યોજાયેલ વિશ્વ આદિવાસી દિવસના રોજ ગુજરાતના ડેપ્યુટી મુખ્યમંત્રી આવનારા હતા, પરંતુ વધુ વરસાદને કારણે તેઓ આ કાર્યક્રમમાં આવી શક્યા નહોતા. જ્યારે બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના બે દિગ્ગજ ધારાસભ્ય, જેઓ પણ આદિવાસી છે ને તેઓના મત વિસ્તાર પણ આદિવાસી છે, ને તેઓને આમંત્રણ પણ અપાયું હોવા છતાંય આ કાર્યક્રમમાં ન આવતા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા.